નમસ્કાર મિત્રો, કેમ છે? મજામાં જ હશો? તમારા માટે ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છો। ધોરણ 7 વિશે આપણે વાત કરવાના છીએ। પહેલો પાઠ છે ઇન્ટરનેટ અને ઈમેલ વિશે, બરોબર। આજ માટે આમ જ તમે, બરોબર, આજ તો આપણે આગે પિક્ચર છે, કાલ પીપીટી માંથી વિડીયો આવશે, એટલે આજ માટે આવી રીતે આપણે અભ્યાસ કરશું। ઓકે, રેડી। તો પહેલું ચેપ્ટર છે ઇન્ટરનેટ અને ઈમેલ, બરોબર। ઇન્ટરનેટ શું છે? તો કે ઇન્ટરકનેક્શન અને નેટવર્ક, આ બે શબ્દોના જોડાણથી ઇન્ટરનેટ શબ્દ બન્યો છે। જો શું કીધું કે બે શબ્દના જોડાણથી ઇન્ટર અને કનેક્શન, ઇન્ટરકનેક્શન અને નેટવર્ક, આ બે શબ્દોના જોડાણથી ઇન્ટરનેટ શબ્દ બન્યો છે। ઇન્ટરનેટ એ વિશ્વભરના હજારો કોમ્પ્યુટરને સાંકળતું એક નેટવર્ક છે। તો શું કીધું કે હજારો કોમ્પ્યુટરને સાંકળતું એક નેટવર્ક છે। એકબીજા ડેટા ટ્રાન્સફર કરતા હોય, ફાઇલ તમારું સ્ટોરેજ કરો, માની લો કે વિડીયો બનાવો તો એ એક જગ્યાએ સર્વર ઉપર એક જગ્યાએ સંગ્રહ થતો, સેવ થતો। ટૂંકમાં ઇન્ટરનેટ એ કોમ્પ્યુટર નેટવર્કનું નેટવર્ક છે। જો હું કીધું કે ઇન્ટરનેટ કોમ્પ્યુટર નેટવર્કનું પણ એક નેટવર્ક છે। ઇન્ટરનેટ એ કોઈની માલિકીનું નથી, પરંતુ ઘણી બધી સંસ્થાઓ નેટવર્કના વિવિધ ભાગોનું વ્યવસ્થાપન કરે છે। જો હું કીધું કે ઇન્ટરનેટ કોઈની માલિકીનું નથી, કે એનું સ્પેશિયલ કોઈ માલિક નથી કે બરોબર, પરંતુ ઘણી બધી સંસ્થાઓ નેટવર્કના વિવિધ ભાગોનું વ્યવસ્થાપન કરે છે। બરાબર, ઘણી સંસ્થાઓ જે હવે ઇન્ટરનેટના ઉપયોગો કે કઈ જગ્યાએ તમે યુઝ કરી શકો છો। પહેલું, ઈમેલ એટલે કે ઇલેક્ટ્રોનિક મેઇલ, બરાબર, એમસીક્યુમાં પૂછાઈ શકે। ઇલેક્ટ્રોનિક મેઇલનું ટૂંકું નામ તો કે ઈમેલ। ઇન્ટરનેટ દ્વારા સંદેશા મોકલવા માટે ઈમેલનો ઉપયોગ થાય છે। જેવી રીતે આપણે અત્યારે વોટ્સઅપનો યુઝ કરીએ, જો કે ઘણા લોકો હજી ઈમેલનો પણ યુઝ કરે છે, જેની અંદર તમે ફોટો મોકલી શકો છો, વિડીયો મોકલી શકો છો, સંદેશાઓ મોકલી શકો। જેવી રીતે કેમ વોટ્સઅપમાં આપણે મોબાઈલ નંબર હોવા જોઈએ, એવી રીતે આની અંદર ઈમેલ એડ્રેસ હોવું જોઈએ। જેવી રીતે પ્રકાશ ખાંભલા 72@.com, પ્રકાશ 123 વગેરે વગેરે। ઈમેલના ઉપયોગ દ્વારા તમે થોડી જ સેકન્ડમાં વિશ્વભરમાં બીજા ઇન્ટરનેટનો ઉપયોગ કરનારો સાથે લેખિત સંદેશા, ચિત્રો, ધ્વનિ વગેરેની આપ-લે કરી શકો। જો શું કીધું કે ઘણા લોકો સાથે તમે આપ-લે કરી શકો। જો સંદેશા મોકલી શકો, મેસેજ દ્વારા, ચિત્ર, ધ્વનિ એટલે કે અવાજ મોકલી શકો, એટલે કે સોંગ, ગીત, તમે જે કંઈ મોકલવું હોય તે મોકલી શકો। આ માટે તમારી પાસે ઈમેલ ખાતું હોવું જરૂરી છે, જે મોટા ભાગના સર્વર દ્વારા વિનામૂલ્યે અપાય છે। તો શું કીધું કે ઈમેલ ખાતું હોવું જરૂરી છે। જેવી રીતે જીમેલ હોય એવી રીતે, જેવી રીતે મારું ઈમેલ એડ્રેસ છે પ્રકાશ ખાંભલા 72@gmail.com, બરાબર। એકવાર મેં પણ વિડીયો બનાવેલો છે, આને પહેલાં આપણી ચેનલમાં ચેક કરજો કે ત્યાં બતાવ કે કઈ રીતે તમારું ઈમેલ એડ્રેસ બનાવવું તેના વિશે। ન્યૂઝ ગ્રુપનો ઉપયોગ વિચાર, સમીક્ષા, સમાચાર અને અન્ય માહિતીના આદાન પ્રદાન માટે થાય છે। વિવિધ વિષયોની ચર્ચામાં ઇન્ટરનેટ ઉપયોગ કરતા સીધો જ ભાગ લઈ શકે છે। તો હું કીધું કે આ ન્યૂઝ ગ્રુપ અંદર સમીક્ષા, સમાચાર અને અન્ય માહિતીના આદાન પ્રદાન માટે થાય છે। વિવિધ વિષયોની ચર્ચામાં ઇન્ટરનેટ ઉપયોગ કરતા સીધો જ ભાગ લઈ શકે છે। આવું કોઈ ચાલતું તો ડાયરેક્ટ સીધો ભાગ લઈ શકે। ઓનલાઈન ચેટિંગ, વાતચીત અને કોન્ફરન્સ, બરોબર, વિડીયો કોન્ફરન્સ, તમે વાત કે બીજી જગ્યાએ બેઠા અત્યારે બધા લોકો આનો જ ઉપયોગ કરે છે। ઓનલાઈન ચેટિંગ તો તમે કોઈને મેસેજ મોકલી શકો, વિડીયો કોલ કરી શકો વગેરે। વિશ્વભરના ઇન્ટરનેટ ઉપયોગ કરતા એકબીજા સાથે જીવન સંવાદ સાધી શકે છે। ઇન્ટરનેટ પર દ્રશ્ય શ્રાવ્ય કોન્ફરન્સ માટેનું વિશિષ્ટ સોફ્ટવેર હોય છે। તો હું કીધું કે ઘણા સોફ્ટવેર અત્યારે જો પેલા ઝૂમ એપ્લિકેશનનો યુઝ કરતા હતા, અત્યારે ગૂગલ મીટ છે, જીઓ મીટ છે વગેરે વગેરે, બરોબર। જીવન દ્રશ્ય શ્રાવ્ય જેને જોઈ પણ શકો અને સાંભળી પણ શકો, તે જીવન સંવાદ એટલે કે આમને સામને એવી રીતે લાગે કે આપણે સામે સામે વાત કરી રહ્યા છીએ। બીજું, અન્ય ઉપયોગો। ઇન્ટરનેટ પર જાહેરાત દ્વારા ઉત્પાદનની ખરીદી તથા વેચાણ। તો શું કીધું કે ખરીદી કે વેચાણ તમે કરી શકો। જેવી રીતે ફ્લિપકાર્ટ, એમેઝોન નાથી તમે કઈ વસ્તુ ખરીદવું હોય તો તમે જાહેરાતના માધ્યમથી તમે ખરીદી શકો। શું છે, બરાબર, પેનડ્રાઈવ છે, જેવી રીતે આ છે એવી। પછી બેંક ખાતાનું વ્યવસ્થાપન એટલે કે તમે બેંકનું સિલેક્ટ જાણી શકો, તમે ઘરે બેઠા કે આ ખાતામાં કેટલા પડ્યા છે, નાણાં ટ્રાન્સફર કરી શકો વગેરે।
પસંદગીના વિષયોનો અભ્યાસ કરો અને ડિગ્રી મેળવે. તમને મનપસંદ વિષય હોય તેનો અભ્યાસ કરી શકો, જેવી રીતે કોમ્પ્યુટર છે, એસપીસીસી છે, ગણિત છે, વિજ્ઞાન છે, વગેરે વગેરે. તમને જે વિષય ન આવતું તો તમે ઇન્ટરનેટમાં સર્ચ કરી એની માહિતી મેળવી શકો. છાપા સામયિકી વગેરેનું વાંચન તમે ઓનલાઈન છાપા વાંચી શકો, અમુક મેગેઝિન વાંચી શકો વગેરે. ચલચિત્રો જોવા, મૂવી જોવી, રમતો રમવી અને સંગીત સાંભળ. તમે ગેમ રમી શકો છો, સંગીત સાંભળી શકો. પુસ્તકોના ઓર્ડર આપો, ઓનલાઈન તમે પુસ્તકો ખરીદવા હોય તો તમે એ પણ ઓર્ડર આપી શકો. અને અભિનંદન કાર્ડ મોકલવા કે કોઈ બીજા વ્યક્તિને તમે અભિનંદન કાર્ડ મોકલવા તો પણ તમે મોકલી શકો. માની લો કોઈકનો બર્થડે હોય તો તમે કાર્ડમાં હેપી બર્થડે લખીને એકલા ડિઝાઇન બનાવી તમે સેન્ડ કરી શકો છો. હવે ઇન્ટરનેટ પરિભાષા. પેલું છે નેટવર્ક. તે કોમ્પ્યુટરનો એક સમૂહ છે. નેટવર્ક શું છે તો કે કોમ્પ્યુટરનો સમૂહ છે જે સંદેશાવ્યવહાર અને સંસાધનોના આદાન પ્રદાન માટે એકબીજા સાથે જોડાયેલ છે. તો કીધું આદાન પ્રદાન માટે એકબીજા સાથે જોડાયેલ, માહિતી મેળવી પણ શકે અને માહિતી મોકલી પણ શકે. નેટવર્કના બે પ્રકાર છે. પેલું છે લેન, લોકલ એરિયા નેટવર્ક. એ ઇન્ટરનેટમાં તે એક બિલ્ડિંગમાં રહેલા કોમ્પ્યુટરને સાંકળે છે. લેનમાં કોમ્પ્યુટર સામાન્ય રીતે કેબલ દ્વારા જોડાયેલું હોય છે. માનો કે તમે તમારી સ્કૂલમાં જુઓ તો કદાચ નેટવર્ક લગાવેલું હોય તો લોકલ એરિયા નેટવર્ક હોય તો ઉપરથી તે કોમ્પ્યુટરની પાછળ પિન તમારે મારવાની હોય, અને કોમ્પ્યુટર લેબ હોય તો ત્યાં પણ એની પિન હોય. ત્યાં પાછળ તમારે સીપીયુ અટેચ કરી દો એટલે ડાયરેક્ટ તમારે નેટ ચાલુ થઈ જાય. WAN વાઇડ એરિયા નેટવર્ક. તે લાંબા અંતરે રહેલા કોમ્પ્યુટરને સાંકળે છે. WAN-માં કોમ્પ્યુટર સામાન્ય રીતે ટેલિફોન લાઇન દ્વારા જોડેલા હોય છે. ઇન્ટરનેટ એ વેન છે. બરોબર, શું કીધું કે ટેલિફોન લાઇન દ્વારા. હવે તમે સાંભળ્યું હોય તો તમારે પેલા ઓલા ડબલા ફોન હતા જે વાયર વાળા, તો એના દ્વારા એની અંદર એક મોડમ હોય ને તેની દ્વારા તમે કનેક્ટ કરીને તમારા કોમ્પ્યુટરમાં તમે ઇન્ટરનેટ વાપરી શકો છો, અને એનું તમારે જે કંઈ મહિને ચાર્જ ચૂકવતા હોય તે ચૂકવવો પડે. હવે WWW વર્લ્ડ વાઇડ વેબ. તે ઇન્ટરનેટ પરની બધી જ વેબસાઇટનો સંગ્રહ છે. જો હું કીધું કે વર્લ્ડ વાઇડ વેબ બધી વેબસાઇટનો સંગ્રહ છે કે ત્યાં સંગ્રહ થાય. હવે સર્ચ એન્જિન. સર્ચ એન્જિન કોણ કહેવાય? જેવી રીતે ગૂગલ છે, યાહુ છે, બિંગ છે, આ વગેરે સર્ચ એન્જિન છે કે જ્યાંથી તમે ટાઈપ કરીને તમે માહિતી મેળવી શકો. માની લો કે કંઈ વસ્તુ જોતું હોય તો પેલા તમે બ્રાઉઝર ઓપન કરશો અને પછી એની અંદર ટાઈપ કરશો જે વસ્તુ જોતું, તો એના માટે સર્ચ એન્જિન હોય. વધુ લોકો અત્યારે ગૂગલનો યુઝ કરે છે. સર્ચ એન્જિન તે ઇન્ટરનેટ પરની એક સાઇટ છે જેની મદદથી ઉપયોગકર્તા અન્ય વેબસાઇટ શોધી શકે છે. કીવર્ડના આધારે ઉપયોગકર્તા વેબસાઇટ શોધી શકે છે. ગૂગલ એ ખૂબ જ જાણીતા સર્ચ એન્જિનોમાંનું એક છે. જો હું કીધું કે ગૂગલ એ જાણીતા સર્ચ એન્જિનોમાં એક છે કે ઘણા લોકો એનો યુઝ કરે છે. ઇન્ટરનેટ સાથે સંકળાવું. બધી અદ્યતન કોમ્પ્યુટર અને લેપટોપ ઇન્ટરનેટ સાથે સંકળવા માટે સક્ષમ હોય છે. ઇન્ટરનેટ સાથે સંકળવા માટે નીચે પ્રમાણેની જરૂર પડે. વિન્ડોઝ ધરાવતું કોમ્પ્યુટર. બરાબર, વિન્ડોઝ ધરાવતું હોવું જોઈએ. ઉબટું હોય તોય પણ ચાલે. એટલે આ દર્શાવે છે તો આમાં દેખાવું જોઈએ ને કોમ્પ્યુટર. પછી ISP ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર સાથે ખાતું. તમારું ISP એ તમારા કોમ્પ્યુટર અને ઇન્ટરનેટને જોડતી કડી છે. ઇન્ટરનેટ સાથે સંકળવા માટેની 3 રીત છે. જો હું કીધું કે ISP એ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ જોડતી કડી છે. હવે હું તમને બતાવું, જો માની લો એવું કંઈક કરવું તો પડશે ને. હવે હું લખું જી, બરાબર, અહીંયા નેટવર્ક. હવે મારા અહીં વિન્ડો 10 એટલે આવી રીતે આવે. કનેક્ટ થઈ જશે ને એટલે આ નોટ કનેક્ટની બદલે કનેક્ટ થઈ જશે લખેલું આવશે. તો આ બધું જોડાણ હોવું જોઈએ. બરાબર, પ્રોક્સી આ બધું વસ્તુ, અમુક વસ્તુ ઓન ઓફ એ બધું હોવું જોઈએ. બાકી નોર્મલ રીતે તમે કનેક્ટ કરો એટલે ડાયરેક્ટ આવી જ જાય. બરાબર, હવે આવી ગયું મોડમ. મોડમના ઉપયોગ દ્વારા તમે ઇન્ટરનેટ સાથે જોડાઈ શકો છો. મોડમ એ ઇલેક્ટ્રોનિક સાધન છે જે તમારા કોમ્પ્યુટરને ટેલિફોન લાઇન સાથે જોડે છે અને ઇન્ટરનેટનો ઉપયોગ શક્ય બનાવે છે. અને ડાયલ અપ કનેક્શન કહે છે. તે સસ્તું છે પરંતુ ધીમું
છે. જો હું કીધું એને ડાયલ કનેક્શન કહેવાય ને, સસ્તું છે પણ અને ધીમું છે, એક ઇલેક્ટ્રોનિક. હવે જાજા ભાગે જોવો તો અત્યારે મોડમનો યુઝ નથી કરતા, કાં તો મોબાઈલનો યુઝ કરે, મોબાઈલમાં ડાયરેક્ટ વાઈફાઈ હોટસ્પોટ ઓન કરી નાખે અને વાઈફાઈ કોમ્પ્યુટરમાં ઓન કરી નાખે એટલે ડાયરેક્ટ નેટવર્ક કનેક્શન. હવે જો જ્યારે આ મોબાઈલમાં હોટસ્પોટ ને એ કનેક્ટ નથી કરતા ત્યારે પેન ડ્રાઈવ ને એવું ડોંગલ આવતું હતું, બરોબર. ડોંગરનો યુઝ શું કરતા હતા લોકો કે એની અંદર સિમ કાર્ડ ચડાવી દે અને પછી કોમ્પ્યુટરમાં ચડાવી દે એટલે નેટવર્ક ચાલવા મળે. હવે બ્રોડબેન્ડ કનેક્શન, તમારી ટેલિફોન લાઈન લેન્ડલાઇન તરીકે પણ જાણીતી ને બ્રોડબેન્ડમાં ફેરવવા માટે આ જાણીતો રસ્તો છે, જેના થકી તમે ટેલિફોનનો ઉપયોગ કોલ માટે તથા ઇન્ટરનેટ માટે એક સમયે કરી શકો છો. જો હું કીધું કે લાઈન દ્વારા તમે ટેલિફોન લાઈન ઘરે હોય તો એના દ્વારા તમે શું કરી શકો, એક તો ફોન પણ કરી શકો, યુઝ કરી શકો, અને બીજું ઇન્ટરનેટનો પણ ઉપયોગ કરી શકો છો. ત્રીજું છે મોબાઈલ ઇન્ટરનેટ, જે તમે બધા જાણતા. જો તમારી પાસે લેન્ડલાઇન ન હોય અથવા તો તમે બહાર હોવ ત્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરવા ઈચ્છો તો તમે મોબાઈલ નેટવર્ક પ્રોવાઈડર પાસેથી મોબાઈલ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો, બરાબર. મોબાઈલ નેટવર્ક હવે તો માની લો કે વોડાફોન બદલે જીઓ જ્યાંથી આવ્યું ત્યાં બધા નેટવર્કના પ્લાન સસ્તા થઈ ગયા, નકર 2 GB પણ 200 રૂપિયા કંઈક હતો, 199 3G કરી શકતા હતા, અને અહીંયા તો રોજનું 1.5 GB કે 1 GB નેટ મળે છે. પેલું, જ્યાં મોબાઈલ સિગ્નલ મળતું હોય ત્યાં બધે જ તમે મોબાઈલ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. તો શું કીધું કે જ્યાં મોબાઈલ સિગ્નલ મળે ત્યાં તમે બધે ઉપયોગ કરી શકો છો ઇન્ટરનેટનો, જ્યાં નેટવર્ક આવે ત્યાં તમે યુઝ કરી શકો છો. ડાયરેક્ટર કે ડેડિકેટર, સોરી ડાયરેક્ટ કે ડેડિકેટર. એક તો કનેક્શનના ઉપયોગ દ્વારા પણ તમે ઇન્ટરનેટ સાથે જોડાઈ શકો છો. તમારા કોમ્પ્યુટર માટે અલગ મોડમની આમાં જરૂર પડતી નથી, અને ઇન્ટરનેટ જોડવા માટે તમારે ડાયલ કરવાની જરૂર રહેતી નથી. કોમ્પ્યુટર ઇન્ટરનેટ સાથે હંમેશા જોડાયેલું રહે છે. આ પદ્ધતિ ખર્ચાળ છે અને આથી મોટી સંસ્થાઓ તેનો ઉપયોગ કરે છે, પરંતુ તે લેન્ડલાઇન થકી બ્રોડબેન્ડ કરતાં વધારે ધીમું અને વધુ ખર્ચાળ છે. શું કીધું કે બંને કરતાં ધીમું છે અને ખર્ચાળ છે. મોડમની ગતિ બીપીએસ બાઇટ પર સેકન્ડમાં અથવા તો કેબીપીએસ કિલોબાઇટ પર સેકન્ડ જેવી રીતે એમબી કેબી જીબી માપવામાં આવે છે. 1 kbs બરાબર 1000 BPS એટલે કે બાઇટ પર સેકન્ડ. હવે WWW વર્લ્ડ વાઇડ વેબ, WWW વર્લ્ડ વાઇડ વેબ એ ઇન્ટરનેટ પરની બધી જ વેબસાઇટનો સંગ્રહ છે. આ બધી વેબસાઇટ એકબીજા સાથે સંકળાઈને માહિતીનું એક વિશ્વવ્યાપી વેબ જાળ માળખું રચે છે. તો શું કીધું કે આ બધું માહિતીનું વેબ જાળ માળખું રચે છે. હવે વેબ બ્રાઉઝર, વેબ બ્રાઉઝર કોને કહેવાય કે જ્યાંથી તમે સર્ચ કરી શકો, જેવી રીતે ગૂગલ ક્રોમ છે, મોઝિલા ફાયરફોક્સ છે. મોબાઈલમાં તમને કહું તો ગૂગલ ક્રોમ તો બાય ડિફોલ્ટ ઇન્સ્ટોલ જ હોય, તો એને તમે ઓપન કરી, માની લો કે કંઈક ઇન્ટરનેટમાં સર્ચ કરું પણ સર્ચ કરવા માટેનું ટૂલ તો હોવું જોઈએ ને, બરાબર. એટલે મારા કોમ્પ્યુટરમાં તમે જોજો આ ઇન્ટરનેટ એક્સપ્લોરર છે, છોટા બધા ભાઈ સુધી, બરાબર. ગૂગલ ક્રોમ પણ છે, ત્યાંથી હું સર્ચ કરી શકું છું ઇન્ટરનેટમાં, અને આ ઇન્ટરનેટ એક્સપ્લોરર પણ છે, ત્યાંથી પણ સર્ચ આપણે કરી શકીએ. નાનું કેમ થઈ ગયું? હવે આવ્યું વેબ બ્રાઉઝર. WWW સાથે જોડાવા માટે તથા તેના પરની માહિતી જોવા માટેનો પ્રોગ્રામ માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર એ એક વેબ બ્રાઉઝર છે. જોઈએ હું તમને ઓપન કરીને બતાવું તો આ એક વેબ બ્રાઉઝર છે. આ વિન્ડો 10 એટલે બાય ડિફોલ્ટ હશે, બરાબર. ત્યાંથી તમે સર્ચ કરી શકો કંઈ પણ. google.com આવી રીતે આમ કરીને એન્ટર આપી તો કનેક્ટ નહીં થાય, કેમ કે આપણે નેટ કનેક્શન નથી જોડાણ કરેલું. લાસ્ટ હવે આવ્યું વેબ સર્વર. વેબ સર્વર એક પ્રોગ્રામ અથવા કોમ્પ્યુટર જેમાં બધી જ વેબસાઇટનો સંગ્રહ છે. તો શું કીધું? વેબ સર્વર એક પ્રોગ્રામ અથવા કોમ્પ્યુટર જેમાં બધી જ વેબસાઇટનો સંગ્રહ છે, કે જ્યાં બધી વેબસાઇટ સંગ્રહ થયેલો હોય. હવે વેબસાઇટ
કે એકબીજા સાથે સંકળાયેલ વેબ પેજનો સંગ્રહ. વેબસાઇટ કોને કહેવાય કે એકબીજા સાથે સંકળાયેલ વેબ પેજનો સંગ્રહ. કે માની લો તમે અહીંયા ક્લિક કરશો ત્યાંથી તે બીજા પેજમાં જશો, ત્યાંથી ત્રીજામાં ચોથામાંથી પહેલામાં, જેવી રીતે તમારે જવું તેવી રીતે. હવે વેબ પેજ, વેબસાઇટ પરની માહિતી, ટેક્સ્ટ, ઇમેજ, ધ્વનિ, વિડીયો ક્લિપનું એક પેજ. જો વેબ પેજ કેવું હોય તો કે એમાં કાં તો લખાણ પણ હોઈ શકે, ફોટા પણ હોઈ શકે, અવાજ હોય, વિડીયો ક્લિપ હોય નું એક પેજ, બરાબર. હોમ પેજ, વેબસાઇટનું પ્રથમ પેજ. હોમ પેજ હોય ને બાય ડિફોલ્ટ કે પહેલા પેજે કેવું દેખાય છે તે હોમ પેજ. હવે આવ્યું હાઇપરલિંક, વેબ પેજ પરનું વેબ એડ્રેસ તે બીજા વેબ પેજ પર જવા માટેનો શોર્ટકટ છે. તે ઇમેજ, ચિત્ર અથવા ટેક્સ્ટ હાઇપર ટેક્સ્ટ હોઈ શકે. શું હું કીધું કે હાઇપરલિંક કેવી રીતે કે એક પેજમાં બીજા પેજ માટે જાવ તો એ ઉપયોગ મળે. કાં તો એ લખાણમાં લખેલું હોય, માની લો કે આપણે કંઈક ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ ઉપર ક્લિક કરવી તો ડાયરેક્ટ ડાઉનલોડ થવા મળે. એવી જ રીતે કાં તો ચિત્ર પણ હોય, ચિત્ર ઉપર કીધું કે અહીંયા ક્લિક કરો ત્યાં કરતાં આખી બુક ખુલે વગેરે. યુઆરએલ, યુનિવર્સલ રિસોર્સ લોકેટર, તે ઇન્ટરનેટ પર વેબસાઇટનું એડ્રેસ છે, એટલે કે સરનામું છે. જો હું કીધું યુઆર, જેવી રીતે તમારું નામ હોય છગન મગન લગન, બરોબર, જે કંઈ નામ હોય એ રીતે. મારું નામ જેમ પ્રકાશ છે, કોઈનું નામ મહેશ હોય, કોઈનું નામ સંજય હોય વગેરે વગેરે. તે ઇન્ટરનેટ પર વેબસાઇટનું એડ્રેસ છે. નમસ્કાર મિત્રો, પ્રોબ્લેમ આવી ગયો છે, ફેસ કેમેરા ઓફ છે ને આપણે HTML હતા તો ત્યાંથી આપણે વાત કરી. HTML હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, બરોબર. તે એક આના નેક્સ્ટ પાર્ટમાં આપણે ભણશું, બરોબર. તે વેબ પેજની રચના માટે ઉપયોગમાં લેવાતી પ્રમાણભૂત સાંકેતિક ભાષા છે. જો હું કીધું કે વેબ પેજની રચના માટે ઉપયોગમાં લેવા પ્રમાણભૂત સાંકેતિક ભાષા, જેવી રીતે મશીન ભાષા હોય, આપણે કેમ બોલવા માટે ગુજરાતીમાં બોલ્યું કેમ છે મજામાં, એવી રીતે HTML એક સાંકેતિક ભાષા છે. તે માર્કઅપ કોડ અથવા પ્રતીકોનો સમૂહ છે જે બ્રાઉઝર જણાવે છે કે વેબ પેજ કઈ રીતે દર્શાવવું. દરેક માર્કઅપ કોડને એલિમેન્ટ અથવા ટેગ કહે છે. જો શું કહ્યું કે માર્કઅપ કોડને એલિમેન્ટ અથવા તો ટેગ કહે. અને બીજું કે આ પાઠનું HTML મેં ઘણા વિડીયો એના પહેલા પણ મૂકેલા છે, એ તમે જોઈ લેજો આપણી ચેનલ. URL, યુનિવર્સલ રિસોર્સ લોકેટર. URL ઇન્ટરનેટ પર વેબસાઇટનું સરનામું છે. ઉદાહરણ તરીકે નવનીત એજ્યુકેશનનું URL નીચે પ્રમાણે છે. તો પ્રોટોકોલ, બરાબર, HTTP હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ, બરોબર. વેબ, WW વર્લ્ડ વાઇડ વેબ, પછી હોસ્ટ, પછી આ .com, બરોબર. ઘણી વાર તમારી એજ્યુકેશનની વેબસાઇટ હોય તો ગવર્મેન્ટ હોય તો GOV હોય, એજ્યુકેશન હોય તો EDU હોય, અને કોમર્શિયલ વેબસાઇટ હોય તો પાછળ કોમ લખેલું .com. અને હોસ્ટ અને ટાઈપ, હોસ્ટ જો નવની. હવે માની લો કે મેં મારી વેબસાઇટ બનાવી તો WW પ્રકાશ ખાંભલા .com, બરોબર. તો એવી રીતે આ હોસ્ટ નામ છે, એ વેબસાઇટનું નામ છે. હવે પ્રોટોકોલ, મોટા ભાગના વેબ એડ્રેસ HTTP એટલે કે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સમિશન પ્રોટોકોલ, બરોબર, એ ટ્રાન્સમિશન લખેલું છે, સાથે શરૂ થાય છે. આ પ્રોટોકોલ વેબ સર્વરમાંથી તમારા કોમ્પ્યુટરને વેબ પેજમાં મોકલે છે. HTTP અક્ષરોની પાછળ હંમેશા કોલમ, બરાબર, બે હોય, ચિહ્ન અને બે ત્રાસી લેખા એટલે કે બે સ્લેશ આવે છે. એ તમે જોઈ લે, બે ટપકા ને બે ત્રાસી. હવે વેબ, મોટા ભાગના વેબ એડ્રેસ HTTP પછી WW આવે છે. હોસ્ટ, આ વેબસાઇટનું નામ છે. આ નામ કોઈ પણ કંપની, ઉદ્યોગ ગૃહ, સમાચાર સંસ્થા વગેરેનું હોઈ શકે. ઉપરના ઉદાહરણમાં નવનીત એ હોસ્ટનું નામ છે. જો હું કીધું કે કોઈ પણ નામ હોઈ શકે, જેવી રીતે મારું નામનું મેં ઉદાહરણ આપ્યું. સાઇટનો પ્રકાર, વેબસાઇટનો આ ભાગ તમને જણાવે છે કે આ વેબસાઇટ કયા પ્રકારની છે. હવે .com કમર્શિયલ એટલે કે ધંધાકીય સાઇટ માટે હોય છે. આનો અર્થ એ કે નવનીત એ કમર્શિયલ સાઇટ છે. હોસ્ટ અને સાઇટનો પ્રકાર બંને ભેગા મળે તેને ડોમેન નેમ એટલે કે આપણે ડોમેન બદલે ડોમેન નેમ કહીએ છીએ. આપણા ઉદાહરણમાં નવનીત.com એ ડોમેન નેમ છે, બરાબર. આજ માટે આટલું જ. બાકી વિડીયો નેક્સ્ટ ટાઈમ મળશે, ત્યાં સુધી મને આપો રજા. વંદે માતરમ. જય હિન્દ, જય ભારત. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.